एसटीवी न्यूज सूरत, बेल आइकॉन को क्लिक कीजिए, चैनल सब्सक्राइब कीजिए। नमस्कार, मैं कोनिका साहू आप सबका स्वागत करती हूँ एसटीवी न्यूज में। आज का मुख्य समाचार। हमारे जीवन में हमारे माँ बाप और बुजुर्गों का बहुत ही महत्वपूर्ण योगदान है, क्योंकि उन्हीं के अनुभव से हमें अपने जीवन में आगे बढ़ते हैं। पर कई जगह पर बुजुर्गों की अनदेखी की जाती है, और इसी बात को ध्यान में रखकर सूरत के अमरोली में आए रंगनगर सोसाइटी में भूतपूर्व कॉरपोरेटर श्री किरणबेन अशोक भाई प्रजापति ने बुजुर्गों को सम्मानित किया था, जिसमें बुजुर्गों में खुशी का माहौल छा गया। किरण प्रजापति रंगनगर सोसाइटी का प्रमुख एक्स कॉरपोरेटर किरण प्रजापति बीजेपी। तुमने आज ये प्रोग्राम सही रहा खाने में। સ્વર્ગવાસ થયા છે એ લોકો માટે અમે એક શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ રાખ્યો છે, એની સાથે સાથે અમે સ્વચ્છતા અભિયાન પણ કાર્યક્રમ રાખેલ છે, ત્રણે ત્રણ કાર્યક્રમ અમે સાથે રાખ્યા છે। મહિલા છે ને યુવકો છે ને છોકરા છે, કઈ રીતે તમારી સહયોગ કઈ રીતે? એ લોકોએ બધી જ રીતે સહયોગ કરેલો છે। અમારી જે આખી કમિટી છે અને બાળકો છે, બધાએ અમે સરખા ભાગે પૈસાની જે કાંઈ વેચણી કરીને અમે એક આ વડીલો માટે કાર્યક્રમ રાખ્યો છે, અને આ કાર્યક્રમ એટલા માટે અમે એ પણ રાખ્યો છે કે આવનારી પેઢીને પણ આ એક નવું જે માર્ગદર્શન આપવા માટે થઈને અમે આ કાર્યક્રમ કર્યો છે, કે હવે પછીની જે પેઢી છે એ લોકો પણ વડીલોનું માન સન્માન જાળવે અને એમનું પણ એ લોકો સન્માન રાખે ને સન્માન કરે, એવી મારી એક સંદેશો આપવા માટેનો એક આ કાર્યક્રમ છે। મેડમ, શું હવે આજે પ્રોગ્રામ કરો છો, આજે રાખશો ને એ સમાજ સેવા જે તમે સારું કામ કરો એને આગળ વધારશો? 100%। હું મારી સોસાયટી એક જ નહીં, હું સમગ્ર મારા વિસ્તારના તમામ વિસ્તારની સાથે હું આજ એક સંદેશો પહોંચાડવા માંગુ છું, અને બધાની સાથે આજ કાર્યક્રમ હું કરીશ અને બધાના સંદેશો આપીશ, દરેક જગ્યાએ વડીલોનું માન સન્માન જળવાય, સ્વચ્છતા રાખે, અને આજે અમારું સમૂહ ભોજન પણ અમે સાથે રાખ્યું છે કે આનો સંદેશો મુખ્ય હેતુ અમારો એ છે કે લોકોને એકબીજા પ્રત્યે લાગણી રહે અને પ્રેમ એકબીજાને પ્રેમ રહે, એના માટેનો એક આ ખાસ કાર્યક્રમ। યંગ જનરેશનને તમે શું કરશો કે આ જે મા બાપની વિદ્યાશ્રમમાં નીકળી જાય એના બારે? 100%। કેમ કે અત્યારની અમુક છે, જો કે અત્યારે ઘણા જે ભણે ગયેલા છે એ લોકો તો બને ત્યાં સુધી હવે વડીલોનું માન સન્માન કરતા થઈ જ ગયા છે, પણ અમુક જે છોકરાઓ છે કે જે મા બાપનું અવગણના કરે છે એને હું ખાસ એક આપવા માંગુ છું કે તમે મા બાપનું સન્માન કરો, જ્યાં તમારો મા બાપને તમે પ્રેમ કરશો તો આવનારી પેઢી કે તમારા દીકરાઓ તમને પ્રેમ કરશે, તો તમારા મા બાપે તમને જન્મ આપ્યો છે તો તમે એનું આજીવન તમે એનું ઘડપણ પાડો, એવી મારી ખાસ એક સૂચન છે આજની પેઢીને।